આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી, પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરજો, જેથી આવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહેશે. તો આજના વિડીયોમાં આપણે માત્ર 4 જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી એકદમ થીક કેફે સ્ટાઇલ ઓરિયો મિલ્કશેક બનાવતા શીખીશું. આ રેસિપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મેં અહીંયા એક જે મોટું ઓરિયોનું પેકેટ આવે એ લઈ લીધું છે. 120 ગ્રામવાળું જે હોય એમાંથી 1 કે 2 ઓરિયો તમે રાખી શકો છો ગાર્નિશિંગ માટે. બાકીના બધા ઓરિયો લઈ લેવાના. 3 મોટા સ્કૂપ મેં વેનીલા આઈસ્ક્રીમના લઈ લીધા છે. તમે અહીંયા કોઈ બીજા ફ્લેવરનો આઈસ્ક્રીમ પણ લઈ શકો છો, જેમ કે ચોકલેટ. 3/4 કપ મેં દૂધ લઈ લીધું છે. એકદમ ચિલ મિલ્ક હોવું જોઈએ, ફૂલ ફેટ. 2 થી 3 ટેબલસ્પૂન જેટલી મેં હર્શીઝની ચોકલેટ સિરપ લઈ લીધી છે. તમે અહીંયા બીજી કોઈ પણ ચોકલેટ સિરપ યુઝ કરી શકો છો. તો એક બ્લેન્ડરમાં હું જે ઓરિયો લીધા હતા આપણે એના આવી રીતના ટુકડા કરીને નાખી દઈશું. અહીંયા મેં ચોકલેટ ક્રીમવાળા ઓરિયો લીધા છે. તમે જે નોર્મલ વેનીલાવાળા આવે એ પણ લઈ શકો છો. તો મેં બધા જ ઓરિયોના ટુકડા કરી લીધા છે. હવે એમાં હું ઉપરથી દૂધ એડ કરી દઈશ. ફ્લેવરને વધારે એન્હાન્સ કરવા માટે હું અહીંયા હર્શીઝની જે ચોકલેટ સિરપ લીધી હતી એ એડ કરી દઈશ. આ ઓપ્શનલ છે, પણ જો તમે એને એડ કરશો તો એ વધારે ચોકલેટી લાગશે. અને લાસ્ટમાં આપણે જે વેનીલા આઈસ્ક્રીમના સ્કૂપ લઈ લીધા હતા એ હું અહીંયા એડ કરી દઈશ. એકવાર વ્યવસ્થિત બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે એને બ્લેન્ડ કરી લઈએ. ઓવર બ્લેન્ડ આપણે એને નહીં કરીએ, નહીંતર એની જે કન્સિસ્ટન્સી છે એ પતલી થઈ જશે. આ રીતના એકદમ થીક અને ક્રીમી હોવું જોઈએ ત્યાં સુધી જ આપણે એને બ્લેન્ડ કરીશું. ગાર્નિશિંગ માટે મેં ગ્લાસમાં પહેલેથી જ ચોકલેટ સિરપ થોડી એડ કરી દીધી હતી. મિલ્કશેક જે આપણે તૈયાર કર્યો એ હું ગ્લાસમાં લઈ લઈશ અને એની ઉપર મેં થોડા ઓરિયોના ટુકડા પણ એડ કરી દીધા છે. આ રીતના તમે માત્ર 10 જ મિનિટમાં અને માત્ર 4 જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી કેફે સ્ટાઇલ ઓરિયો મિલ્કશેક બનાવી શકો છો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરશો અને તમારા સજેશન્સ કોમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરીને મને જરૂરથી જણાવજો.